હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળો જ્યારે બરાબર જામ્યો હોય ને ત્યારે સૌથી વધારે દરેક 4 રસ્તા ઉપર તમને જેની લારી જોવા મળે અને બપોરની તડકડતો તાપ હોય કે પછી સાંજે આપણે બહાર ફરવા નીકળ્યા હોય ત્યારે આપણે શેરડીનો રસ, શેરડીનો રસ છે એ ચોક્કસથી પીતા હોય છે અને ઉનાળામાં શેરડીનો રસ પીવાની મજા આવે. પણ જ્યારે શેરડીનો રસ ઘરે બનાવવાની વાત આવે તો, અને એ પણ એક ટ્વિસ્ટ સાથે, જે આપણને શીખવવાના છે હિનાબેન નાયક. કેમ છો હિનાબેન? બસ મજામાં. તમે કેમ છો? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. ઉનાળો જામ્યો છે બરાબર અને ઉનાળામાં દરેક 4 રસ્તા પર જેવી રીતે મેં તમને કીધું શેરડીના રસની તમને લારી જોવા મળે છે. તો એવી જ રીતે આજે અમારા દર્શકોને તમે શેરડીનો રસ બનાવતા શીખવવાના છો, પરંતુ એમાં એક ટ્વિસ્ટ છે અને એક સરપ્રાઈઝ પણ છે. તો શેરડીનો રસ બનવાનો છે, એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? એના માટે ગોળ છે, ફુદીનો છે, લીંબુનો રસ, ચાટ મસાલો, આદુ ક્રશ કરેલું, સંચળ પાવડર અને બરફના ટુકડા છે અને થોડુંક પાણી. એટલે શેરડીનો રસ બનવાનો છે પણ શેરડી નથી. હા, એ જ ટ્વિસ્ટ છે. અરે સર, એટલે શેરડીનો રસ બનવાનો છે પણ શેરડી વગર સરસ મજાનો શેરડીનો રસ ઘરે કેવી રીતે બનાવી શકાય એ આજે આપણે શીખવાનું છે. સૌથી પહેલાં શું કરીશું? સૌથી પહેલાં આપણે મિક્સર ગ્રાઇન્ડર જોઈશે. આમાં જ આપણે બનાવીશું. અને જે શેરડી વગર બનાવવાનો છે એ આ ગોળથી જ બનાવવાનો છે. ઓકે. ગોળ તો આમ તો હેલ્ધી જ છે અને ગામડામાં આમ તો તમે ગોળનો તમે જુઓ તો ઉપયોગ વધારે હોય છે અને હેલ્ધી પણ છે. તેઓ ખાંડ કરતાં ગોળનો વધારે ઉપયોગ કરતા હોય છે એ લોકો. તો સૌથી પહેલાં આપણે 1 કપ ગોળ લીધો છે અને લગભગ 15થી 20 પાન આપણે ફુદીનાના લઈશું અને ફ્રેશ ફુદીનો જ લેવાનો છે. 2 ચમચી જેટલો લીંબુનો રસ છે. આપણે જે ગોળ ઉમેર્યો છે એનાથી સેમ આપણે શેરડીનો સ્વાદ જે આવતો હોય છે એવો ટેસ્ટ આવશે? સેમ આવશે. અરે વાહ. તમે કોઈને ગેસ્ટ આવ્યા હોય ને તમે બનાવીને આપશો તો એમને ખબર પણ નહીં પડે. શું વાત છે. હવે 1 મોટી ચમચી જેટલું આપણે આદુ ક્રશ કરેલું છે. તમે આદુનો ટુકડો પણ ઉમેરી શકો છો. પછી ચાટ મસાલો છે એ લગભગ 1 ચમચી જેટલું આપણે નાખીશું અને સંચળ પાવડર છે એ અડધી ચમચી. હવે આમાં આપણે 1 કપ પાણી ઉમેરીશું. એટલે આ એવો શેરડીનો રસ છે જે વગર શેરડીની સિઝને પણ બની શકે, ગમે તે સિઝનમાં તમે બનાવી શકો. હા. હવે 1 કપ પાણી ઉમેરી દીધું છે અને આપણે મિક્સરમાં ક્રશ કરીશું પહેલાં. હવે આ ક્રશ થઈને તૈયાર છે, પણ હજી આ શેરડીનો રસ ના કહેવાય કારણ કે આ ગોળનું શરબત છે હજી. ઓકે. હવે આમાં બરફના ટુકડા ઉમેરીશું આપણે. તો આમાં જે આપણે ગોળ લેવાનો છે એમાં કયો ખાસ પ્રકારનો કોઈ ગોળ લેવાનો હોય છે? એમાં દેશી ગોળ જ લેવાનો, જેથી એનો ટેસ્ટ એકદમ પરફેક્ટ શેરડીના રસ જેવો જ આવશે. આ લગભગ 5થી 6 પીસ આપણે બરફના ઉમેરીશું અને પછી એને ફરીથી ક્રશ કરીશું. હવે ફરીથી આપણે ક્રશ કરીશું. હવે જે શેરડીના રસમાં જે કલર હોય છે એ આપણે કલર આવી ગયો છે અને શેરડીનો રસ તૈયાર છે. તો એને આપણે હવે સર્વ કરીશું. એમાં આપણે 2 ટુકડા બરફ પણ ઉમેરીશું. તો તૈયાર છે આપણો શેરડીનો રસ અને એ પણ શેરડી વગર. તો સરસ મજાનો વગર શેરડીનો રસ તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં અમને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હિનાબેન, તમે અમારા રસોડે આવીને સરસ મજાનો શેરડી વગરનો શેરડીનો રસ શીખ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વેલકમ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસીપી
રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.